ડેટ કલેક્શનનો 6 રિમાઇન્ડર છે. આમાં આપણે એને કહેશું કે આટલા દિવસની અંદર તમે કાં પૈસા આપી દો, નહીં તો પછી અમે લીગલ એક્શન્સ લેશું. હેલો એન્ડ વેલકમ ટુ માય ચેનલ બીકોમ ઇઝી લર્નિંગ. આજનો વિડીયો આપણે ડેટ કલેક્શનનો એમ કે 6 રિમાઇન્ડર જોઈએ છીએ, જેમાં આપણે એને લીગલ એક્શન્સનું કહેશું. અને આની પહેલાંય આપણે બીજા રિમાઇન્ડર્સ જોયા છે અને બીજા લેટર્સ જોયા છે. સો આ આપણો ડ્રાફ્ટ ટેક્ટફુલ લેટર ટુ મિસ્ટ્રી વેદયા એન્ડ કંપની રિગાર્ડિંગ ધ ડિલે ઇન ધ પેમેન્ટ ઓફ 2500 રૂપીઝ ઓન એકાઉન્ટ ઓફ ગુડ્સ પરચેસ્ડ સમ મંથ્સ અગો એન્ડ formally demanding payment within the next fortnight. Make it clear that legal actions would be an unhappy solution. So, આમાં આપણે એને ક્લિયર એમ કે આની આપણી પાસેથી ગુડ્સ લીધા હતા થોડાક મહિના પહેલાં અને હવે આપણે એને પેમેન્ટની ડિમાન્ડ કરીએ છીએ નેક્સ્ટ ફોર્ટનાઇટ, એટલે કે 15 દિવસની અંદર આપણે એને પેમેન્ટની ડિમાન્ડ કરીએ છીએ કે 15 દિવસની અંદર અમને પેમેન્ટ આપી દો, નહીંતર અમારે એમ કે નાખુશ થઈ નહીં, અમારે જે છે લીગલ એક્શન્સ લેવા જોશે. અમે આનાથી હેપી નથી, અમને આનાથી ખુશી નહીં થઈ, બટ અમારે લીગલ એક્શન્સ લેવા જોશે. ઈ જ એક સોલ્યુશન, ઈ જ એક લાસ્ટ ઓપ્શન વધ્યો છે અમારી પાસે. એટલે સો આમાં ખાલી કંપનીનું નામ જ આપ્યું છે, એમ કે કસ્ટમરનું આપણા કંપની હોઈ શકે. સો આપણે બે એડ્રેસ લખી લઈશું, એમ કે સેન્ડરના એટલે કે રાઇટરના એડ્રેસની નીચે ડેટ આપણે, અને આનો એડ્રેસ પૂરો થાય રિસીવરનો, એના પછી ડિયર સર. આમાં આપણે રેફરન્સ આપશું, જે આપણો જે બિલ હોય અને જે તારીખનો એ બિલ હોય જેનું પેમેન્ટ બાકી છે એનું. સો તારીખ લખવામાં અહીંયા ધ્યાન રાખવાનું, કેમ કે આની પહેલાં આપણે એક તો ક્રેડિટ પીરિયડ હશે, એના પછી આટલા રિમાઇન્ડર્સ મોકલા હશે, એટલે એ ડેટ લખવા ટાણે બે ડેટમાં જોઈને લખવાની. રેફરન્સ અવર બિલ નંબર D185 of 8th June 2017. We refer to our invoice number D185 dated 8th June 2017, against which you purchased goods worth ₹2500 on credit of 1 month. આપણે એને કીધું કે અમારું ઇનવોઇસ નંબર એટલે કે બિલ નંબર આ છે, આ તારીખનું છે, જેના જે તમે પરચેસ કર્યું હતું એનું બિલ છે આ. તમારું પરચેસ હતું 2500નું અને એક મહિનાની ક્રેડિટ હતી, મહિના દીમાં તમારે પૈસા આપવાના હતા. 2 મંથ પાસ્ટ સિન્સ ધ એક્સપાયરી ઓફ ધ ટાઈમ લિમિટ, બટ ધ અબોવ મેન્શન બિલ સ્ટીલ રિમેન્સ અનપેઇડ. 2 મહિના વયા ગયા છે, આ એક્સપાયરી જે 1 મંથની આપણે એને આપ્યું હતું એ એક્સપાયરી વહી ગઈ, એ મહિનો પૂરો થઈ, એના પછી બીજા 2 મહિના વયા ગયા, તોય અમારું બિલ હજી ભરવાનું બાકી છે. વી આર સોરી ટુ સ્ટેટ ધેટ યુ હેવ નોટ રિસ્પોન્ડેડ ટુ અવર રિક્વેસ્ટ ઓફર્સ એન્ડ રિમાઇન્ડર્સ. યુ કન્ટિન્યુઅસલી સો આપણે એને અહીંયા કીધું કે અમને તમે અમને નથી કંઈ અમારો જવાબ આપ્યો અમારી રિક્વેસ્ટનો, જે આપણે ફર્સ્ટ એમ કે ફર્સ્ટ સેકન્ડ રિમાઇન્ડરમાં કરી હોય, ઓફર આપણે આપી હોય અને બીજા રિમાઇન્ડર્સ એટલા મોકલા છે, એનો તમે અમને કંઈ રિપ્લાય નથી કર્યો. યોર કન્ટિન્યુઅસ silence suggests that you are not interested in setting the overdue amount or account. તમારી આ જે ચૂપચાપ છો, તમે નથી કંઈ રિપ્લાય આપતા અમારા રિમાઇન્ડર્સનું, નથી અમને પૈસા મોકલતા,
એનાથી અમને એવું લાગે છે કે તમારે પૈસા દેવા જ નથી અમને. વી વુડ નોટ લાઈક ટુ કલેક્ટ અવર મની બાય મેકિંગ લીગલ એક્શન અગેન્સ્ટ યુ. અમારે અમારા પૈસા લીગલ એક્શન તમારી ઉપર કરીને નથી લેવાની ઈચ્છા. અમને નહીં ગમે એ વસ્તુ. હાવેવર, ઇફ યુ ડુ નોટ પે ઓફ ધ બિલ વિધિન ધ ફોર્થ નાઇટ ઓફ ધ રિસિપ્ટ ઓફ ધીસ લેટર, લીગલ એક્શન્સ વિલ બી ઓનલી સોલ્યુશન. આ લેટર તમને મળે એના 15 દિવસની અંદર જો તમે અમને પૈસા નહીં આપો તો અમારી માટે લાસ્ટ ઓપ્શન એક જ વહેતો છે કે લીગલ એક્શન લેવાનો. વી ધેરફોર રિક્વેસ્ટ યુ ટુ સેટલ ધ ઓવરડ્યુ અકાઉન્ટ વિથાઉટ ફર્ધર ડિલે એન્ડ અવોઇડ લીગલ એક્શન્સ. એટલે જ અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારું એકાઉન્ટ છે જે પૈસા દેવાના બાકી છે એ દઈ દો વધારે મોડું કર્યા વગર, જેનાથી લીગલ એક્શન આપણે અવોઇડ કરી શકીએ. વી હોપ ટુ રિસીવ અ પોઝિટિવ રિપ્લાય ફ્રોમ યુ સૂન. અમે એવી આશા રાખીએ છીએ કે તમારી સાઈડથી એક પોઝિટિવ રિપ્લાય ઝડપથી મળશે અમને. યોર્સ ફેથફુલી, પછી જે કંપનીનું નામ લખ્યું હોય. સો આ લેટર અહીંયા કમ્પ્લીટ થાય છે. આમાં આપણે એને કાંઈ નથી, આપણે બહુ રૂડ લેંગ્વેજનો યુઝ કર્યો નથી, આપણે સોફ્ટ લેંગ્વેજનો યુઝ કર્યો. અને આ લેટર્સ જે રિમાઇન્ડર્સના છે, ડેટ કલેક્શનના છે, એ બધા લખવામાં તમારે એક ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે કે કયા રિમાઇન્ડરમાં કઈ ટોનમાં લેટર લખવાનો છે, કેવા વર્ડ્સ યુઝ કરવાના છે. સો આમાં આ રીતના વર્ડ્સ યુઝ થાય. તમને કંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો અને થેન્ક્સ ફોર વોચિંગ.